કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું. તો આજનો છે માર્ચ મહિનાના રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહત્વના દિવસો વિશેની માહિતી મેળવવાની છે. કયા નામ કઈ તારીખે કઈ નામથી ઉજવવામાં આવે છે માર્ચ મહિના વિશેની. તો મિત્રો તમે વાંચવામાં પહેલી વખત આવ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હા, આ દરેક વસ્તુ ફ્રી છે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. માર્ચ મહિનાના દિવસો, રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહત્વના દિવસો, તારીખ અને કયા નામથી ઉજવવામાં આવે છે. 3 માર્ચ. 3 માર્ચ કયા નામ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો રાષ્ટ્રીય રક્ષા દિવસ. અને બીજું ક્યાં છે? વિશ્વ વન્ય દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે 3 માર્ચ. અને પહેલા 2 માર્ચ સાચીને એક બીજું ઉજવવામાં આવે છે 2 માર્ચ કે કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળનો સ્થાપના દિવસ પણ ઉજવવામાં આવે છે 2 માર્ચે. પછી 4 નંબર રાષ્ટ્રીય સુરક્ષા દિવસ. રાષ્ટ્રીય સુરક્ષા દિવસ 4 માર્ચે ઉજવવામાં આવે છે. ત્યાર પછી 7 માર્ચ વિશ્વ સતત ઉર્જા દિવસ. વિશ્વ સતત ઉર્જા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો 7 માર્ચે ઉજવવામાં આવે છે. 8 માર્ચ. 8 માર્ચે કયો દિવસ ઉજવવામાં છે? તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, વિશ્વ સૈન્ય દિવસ અને આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ. આ 3 દિવસ ઉજવવામાં આવે છે. ખાસ રાખજો, 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, વિશ્વ સૈન્ય દિવસ અને આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ ઉજવવામાં આવે છે 8 માર્ચે. પછી ત્યાર પછી બીજે વચ્ચે નથી લખેલું કે ક્યાં આવશે કે એ મહત્વના નથી. એના માટે કે 11 માર્ચ આંદામાન નિકોબારની સ્થાપના દિવસ ઉજવવામાં આવે છે. કે 11 માર્ચે આંદામાન નિકોબારની સ્થાપના દિવસ. 12 માર્ચે રાષ્ટ્રીય મંડળ દિવસ ઉજવવામાં આવે છે. કે 12 માર્ચે રાષ્ટ્રીય મંડળ દિવસ. પછી આ બે વચ્ચે આવીએ છીએ. અને બીજે 12 માર્ચે દાંડી કોચ દિવસ આજે છે. દાંડી કોચની શરૂઆત થઈ હતી કઈ જગ્યાએથી મને તમે કોમેન્ટ કરજો. ગાંધીજીએ શરૂઆત કરી હતી 12 માર્ચે. 14 માર્ચ ધૂમપાન નિષેધન દિવસ. જે આપણે બીડી સિગરેટ બધી પીવે છે તેને નિષેધન દિવસ તરીકે ઉજવવામાં આવે છે 14 માર્ચે. પછી 15 માર્ચ કયું છે? 15 માર્ચ વિશ્વ અક્ષમતા દિવસ. વિશ્વ અક્ષમતા દિવસ. વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ. વિશ્વ ઉપભોક્તા અધિકાર દિવસ. પછી 16 માર્ચ કે 16 માર્ચે રાષ્ટ્રીય ટીકાકરણ દિવસ. કે છે 16 માર્ચે રાષ્ટ્રીય ટીકાકરણ દિવસ ઉજવવામાં આવે છે. અને 15 માર્ચે એક બીજો પણ દિવસ ઉજવવામાં આવે છે કે 15 માર્ચે કે વિશ્વ ગ્રાહક દિવસ ઉજવવામાં આવે છે 15 માર્ચે. ત્યાર પછી 18 માર્ચ કે છે 18 માર્ચ વિશ્વ વિકલાંગતા દિવસ ઉજવવામાં છે. વિશ્વ વિકલાંગતા દિવસ. બીજો 18 માર્ચે બીજો કયો દિવસ ઉજવવામાં આવે છે કે આયુધ કારખાના દિવસ ઉજવવામાં આવે છે 18 માર્ચે. ત્યાર પછી એક વચ્ચે 19 માર્ચ નથી આપ્યો કે 19 માર્ચ કયો દિવસ છે? વિશ્વ વિકલાંગતા. પણ એક જે દિવસ છે 18 કે 19 કયો મને કોમેન્ટમાં લખી શકશો. 20 માર્ચ વિશ્વ ગૌરવ દિન તરીકે ઓળખાય. વિશ્વ ગૌરવ દિન. વિશ્વ ખુશી દિવસ એટલે કહેવાય છે. વિશ્વ ખુશી દિવસ. અને વિશ્વ ચકલી દિવસ. એવી રીતના કે ચકલી વનમાં પાણી પી ગઈ. 20 માર્ચ ચકલી દિવસ. 21 માર્ચે વન દિવસ અને પાણી પી ગઈ જળ દિવસ ઉજવવામાં છે. 22 માર્ચ ખાલી ગયો એક સૂત્ર છે કે ચકલી વનમાં પાણી પી ગઈ. તો ચકલી 20 તારીખે આવશે ચકલી દિવસ. 21 તારીખે વન દિવસ આવશે, જળ દિવસ 22 તારીખે આવશે ને શહીદ દિવસ 23 માર્ચે આવશે. આ એક સૂત્ર છે. 21 માર્ચ વિશ્વ વાનિકા દિવસ. વિશ્વ કવિતા દિવસ છે 21 માર્ચે. વિશ્વ વન દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. 22 માર્ચ વિશ્વ જલ દિવસ. કયો છે? 22 માર્ચે વિશ્વ જલ દિવસ. વિશ્વ જે આંતરરાષ્ટ્રીય જળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ને વિશ્વ દ્રષ્ટ દિવસ અને વિશ્વ જળ દિવસ પણ ઉજવવામાં આવે છે 22 માર્ચે. 23 માર્ચ શહીદ દિવસ. કોનો શહીદ દિવસ ઉજવવામાં આવે છે? શહીદ ભગતસિંહની પુણ્યતિથિ પણ ઉજવવામાં આવે છે 23 માર્ચે. શહીદ ભગતસિંહ. વિશ્વ વાયુ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે 23 માર્ચ. અને વિશ્વ મોસમ વિજ્ઞાન દિવસ એટલે વાયુ દિવસ તરીકે. 24 માર્ચ વિશ્વ ટીબી દિવસ. ક્ષય રોગ કહેવામાં આવે છે. વિશ્વ ટીબી 24 માર્ચ ક્ષય રોગ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે.
કે 26મી માર્ચે બાંગ્લાદેશની મુક્તિ દિવસ શું છે? બાંગ્લાદેશ દિવસ તરીકે ઉજવવામાં છે. બાંગ્લાદેશ મુક્તિ દિવસ ક્યારે ઉજવવામાં છે? તો 26મી માર્ચે ઉજવવામાં આવે છે. પછી 27મી માર્ચ વિશ્વ રંગમંચ દિવસ, જે નાટ્ય સ્ટેજ કલાકાર છે તેમના માટે વિશ્વ રંગમંચ દિવસ ઉજવવામાં આવે છે. વિશ્વ એટલે આંતરરાષ્ટ્રીય દિવસ પણ ઉજવવામાં આવે છે. ત્યાર પછી 30 માર્ચ આવશે રાજસ્થાનનો દિવસ છે. રાજસ્થાન દિવસ, રાજસ્થાનની ત્યારે આઝાદ થયું હતું. રાજસ્થાન નવું એક જિલ્લો શહેર બન્યું હતું, જે રાજ્ય 31 માર્ચ વિત્તીય વર્ષ સમાપ્ત દિન. વિત્તીય વર્ષ જે વર્ષનું સમાપ્ત થાય છે 31મી માર્ચે સમાપ્ત થાય ને 1 જાન્યુઆરી નવું વર્ષ ચાલુ થાય છે, જે કેલેન્ડર તરીકે આપણે નવું વર્ષ કહેવામાં આવે છે તેના માટે. તો મિત્રો, કેવો લાગે તમને અમારો વિડીયો? ગમ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ, આભાર, જય શ્રી કૃષ્ણ.